હેલો, વેલકમ ટુ ટેક એકેડેમિક. ટેક એકેડેમિક એક એવું પ્લેટફોર્મ છે કે જ્યાં તમે આઈટી ઇન્ડસ્ટ્રીના અલગ અલગ કોર્સિસ છે એ શીખી શકો છો, એ પણ અલગ અલગ પ્રોફેસર્સો પાસેથી કે જે લોકો રેપ્યુટેડ યુનિવર્સિટીમાં પ્રોફેસર રહી ચૂક્યા છે કે ઓલરેડી અત્યારે પ્રોફેસર છે. સો આજે આપણે જોવા જઈએ છીએ યુઆઈ યુએક્સ ડિઝાઇન. આપ સૌ જાણો છો કે ડિઝાઇનિંગનું અત્યારે બહુ સારું એવું માર્કેટ છે. સો બેસિકલી યુઆઈ યુએક્સ ડિઝાઇન એટલે શું? તો UI stands for User Interface and UX stands for User Experience Design. User Interface and User Experience Design basically IT ઇન્ડસ્ટ્રીની અંદર વેબસાઇટ કે પછી મોબાઈલ એપ્લિકેશનને ડિઝાઇન કરવા માટે યુઝ થાય છે. હવે જોઈએ UI એટલે શું અને UX અને UX એટલે શું. તો કે UI એટલે કોઈ પણ વસ્તુ એટલે કે તમારા ફોન્ટ કયા યુઝ કરેલા છે, તમે કયો થીમ યુઝ કરેલી છે, કયા આઇકન્સ યુઝ કરેલા છે, આ બધી જ વસ્તુ UI તરીકે કામ કરશે. અને UX એટલે શું? તો કે બટન ઉપર ક્લિક થાય છે તો એ કઈ જગ્યાએ ફ્લો જાય છે, બટન ઉપર ક્લિક થાય છે તો એ કઈ જગ્યાએ નેવિગેટ કરે છે, આ જે વસ્તુ એટલે કે ઇન્ટરેક્શન જે કંઈ પણ યુઝરનું થાય છે યુઝિંગ UI, એ વસ્તુ શું થશે? UX થશે. ઓકે, તો હવે જોઈએ આપણે ડેફિનેશન કે યુઆઈ અથવા યુએક્સ ડિઝાઇનિંગ એટલે બેસિકલી થાય શું. ધ યુઝર ઇન્ટરફેસ ઓર યુઝર એક્સપિરિયન્સ ડિઝાઇન ઇઝ હાઉ પીપલ ઇન્ટરેક્ટ વિથ યોર મોબાઈલ એપ્લિકેશન ઓર વેબ એપ્લિકેશન. યુઝર છે કોઈ પણ એ મોબાઈલ એપ્લિકેશન સાથે કે પછી તમારી વેબસાઇટની સાથે કેવી રીતે ઇન્ટરેક્ટ કરે છે અને ઇન્ટરેક્શન દરમિયાન કયા કયા ફોન્ટ યુઝ કરેલા છે, કઈ કઈ ડિઝાઇન યુઝ કરેલી છે, કઈ કયા ઇમેજીસ યુઝ કરેલા છે, દેટ ઇઝ રિફર એઝ યુઆઈ ઓર યુએક્સ ડિઝાઇનિંગ. સો બેસિકલી યુઆઈ અને યુએક્સ ડિઝાઇન એટલે શું થશે? તો કે યુઆઈ અને યુએક્સ ડિઝાઇન એટલે બીજું કંઈ જ નહીં પણ તમે તમારી મોબાઈલની એપ્લિકેશન છે એની અંદર ઇન્ટરેક્શન કેવી રીતે કરો છો એ વસ્તુ થશે. એકાદું એક્ઝામ્પલ લઈએ એટલે તમને લોકોને વધારે આઈડિયા આવે. તમે સપોઝ કે કોઈ બેન્કિંગની એપ્લિકેશન બનાવો છો, બેન્કિંગ માટે અલગ અલગ સ્ક્રીન્સ તમે ડિઝાઇન કરેલી છે, એપ્લિકેશનનું લુક વાઇઝ પરફેક્ટ છે, બટ તમે જ્યારે ટ્રાન્સફર કોઈપણને પૈસા કરવા જાઓ છો તો ત્યારે તમને અલગ અલગ ડિફિકલ્ટીઝ થાય છે, જેમ કે એપ્લિકેશનનો લોડિંગ ટાઈમ વધારે છે, મલ્ટિપલ સ્ક્રીન છે જ્યારે તમે એપ્લિકેશનમાં પૈસા ટ્રાન્સફર કરો છો, તો આપણને એઝ અ યુઝર આ વસ્તુ નથી પસંદ પડતી. તો યુઝર જે કોઈ પણ છે એ પણ તમારી મોબાઈલ એપ્લિકેશન જાજીવાર નહીં યુઝ કરે. હવે બીજી બાજુ એક બીજું એક્ઝામ્પલ લઈએ કે તમે કોઈ એક વેબસાઇટ બનાવેલી છે કે જેની અંદર પરફેક્ટલી બધું કામ કરે છે, બધી જ વસ્તુ વર્કિંગ કન્ડિશનમાં છે, તમે એનું ડિઝાઇન પણ બહુ સારી એવી બનાવેલી છે, બટ એક મિસ્ટેક એવી કરેલી છે કે તમે ઇમેજીસ વધારે લીધેલી છે. હવે ઇમેજીસ વધારે લીધેલી છે દેટ મીન્સ કે એ લોડિંગ થવામાં એટલી જ વાર લગાડશે, અને લોડિંગ થવામાં એટલી વાર લગાડશે તો એઝ અ યુઝર આપણને એ વસ્તુ પસંદ નથી પડતી, અને આપણને પસંદ નથી પડતી તો યુઝર આપણી વેબસાઇટમાં જાજી વખત જાજી વખત રોકાશે નહીં. બેસિકલી યુઆઈ ડિઝાઇનર અને યુએક્સ ડિઝાઇનર આ બંને વચ્ચે શું તફાવત છે? યુઆઈ ડિઝાઇનર એ ઇઝ અ વર્ચ્યુઅલ ડિઝાઇનર ઓર વિઝ્યુઅલ ડિઝાઇનર. એપ્લિકેશનના કે પછી વેબસાઇટના ફોન્ટ કેવા હશે, ઇમેજીસ કઈ કઈ યુઝ કરેલી હશે, થીમ કઈ કઈ યુઝ કરેલી હશે, આ નક્કી કરશે યુઆઈ ડિઝાઇનર. જ્યારે યુએક્સ ડિઝાઇનર છે હી ઓર શી ઇઝ અ ઇન્ટરેક્શન ડિઝાઇનર, એટલે કે તમારી એપ્લિકેશનનો ફ્લો કેવી રીતે જશે. સપોઝ કોઈ બટન છે તો બટન ઉપર ક્લિક થાય તો કયું પેજ ઓપન થશે, આ બધી વસ્તુ ડિસાઇડ કરવાનું કામ યુએક્સ ડિઝાઇનરનું છે. વાયર ફ્રેમ્સ બનાવવાનું કામ યુએક્સ ડિઝાઇનરનું છે. બીજું એક એક્ઝામ્પલ લઈએ વોટ્સએપનું. તમે લોકો વોટ્સએપ યુઝ કરો જ છો. વોટ્સએપની થીમ જોવા જાય તો ગ્રે ગ્રીન ઉપર છે, ગ્રે ગ્રીન એન્ડ ઓફ વ્હાઇટ ઉપર થીમ છે, રાઈટ. હવે તમે લોકો એ વિચારો કે વોટ્સએપની અંદર કેમ ગ્રે ગ્રીન થીમ જ છે, કેમ નીચે ચેટ લિસ્ટ છે એ વ્હાઇટ કલરનું જ છે, એની નીચે જે બટન આવે છે એ રાઉન્ડ બટન કેમ છે, વાય ઇટ ઇઝ રાઉન્ડ. અને બીજી વસ્તુ જોઈએ કે એ બટન છે એનો ગ્રીન કલર કેમ છે. આ બધી જ વસ્તુ ઓલરેડી પ્રી પ્લાન થયેલી છે, અને પ્રી પ્લાન થયેલી વસ્તુ ડિઝાઇન થયેલી છે, અને ડિઝાઇન થયેલા બેઝ ઉપર ડેવલપર છે એ આ વસ્તુ ક્રિએટ કરે છે. આ યુઆઈ યુએક્સ ડિઝાઇનિંગ છે એ પહેલાં થશે, અને ત્યાર પછી આના અકોર્ડિંગલી ડેવલપર છે એ તમારી એપ્લિકેશન બનાવશે. એટ લાસ્ટ મને એક કોટ યાદ આવે છે કે જે સ્ટીવ જોબ્સનું છે, ડિઝાઇનિંગ ઇઝ નોટ જસ્ટ અ લુક એન્ડ ફીલ, it is how it works. Thank you.
And if you are having any kind of query, you can just write us a mail, contact.techacademic@gmail.com. Thank you so much. Keep watching.